हेलो विद्यार्थी मित्रों, હું છું નિમ્બાર્ક। ઓનલાઈન એજ્યુકેશનની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે। આજે ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 4 દ્વિચલ સુરેખ સમીકરણની અંદર અભ્યાસ કરવાનો છે। આગળના ઘણા વિડીયો તમે જોયા વિદ્યાર્થી મિત્રો, ન જોયા હોય તો પહેલા તે વિડીયો જોઈ લેજો, ત્યારબાદ આ વિડીયોને તમે જોજો, વધારે ખ્યાલ આવશે, વધારે આઈડિયા આવશે એકચ્યુઅલી વિડીયોમાં શું કહેવા માંગે છે। હવે પછીના દાખલા સમજવા માટે પાછળનો વિડીયો ખૂબ જ અગત્યના છે। આજે મેથ્સના એક એવા ટોપિક વિશે આપણે અભ્યાસ કરવાનો છે કે જે ટોપિક તમે જ્યાં સુધી સ્ટડી કરો છો ત્યાં સુધી કન્ટિન્યુ આવશે જ। કોઈ પણ બિંદુ છે એને આપણે આલેખમાં દર્શાવવાનું, અથવા તો કોઈ પણ સમીકરણ છે ને આપણે આલેખ દ્વારા નિરૂપણ કરવાનું। સૌપ્રથમ આલેખ શું છે તે સમજો। અહીંયા આલેખની અંદર જે ઊભી લાઈન હોય છે અને એક આડી લાઈન હોય છે। જે આડી લાઈન હોય છે તેને આપણે x અક્ષ કહીએ છીએ, ઊભી લાઈન હોય છે તેને આપણે y અક્ષ તરીકે ઓળખવામાં આવે છે। બીજું, આ બંને લાઈન જ્યાં ભેગી થઈ છે ને તે આપણું ઉગમ બિંદુ છે, તેને o વડે દર્શાવવામાં આવે છે। આડી લાઈન છે તે આપણી x અક્ષ છે, ઊભી લાઈન છે આપણી y અક્ષ છે। આજે છે x અક્ષ કહેવામાં આવે છે, આ જે છે તે આપણી y અક્ષ તરીકે ઓળખવામાં આવે છે। હવે તમે જાણો છો કે આ આલેખની અંદર 4 ભાગ છે, જે દરેક ભાગને ચરણ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં આ ભાગને પ્રથમ ચરણ કહે છે, આ ભાગને દ્વિતીય ચરણ કહેવામાં આવે છે, આ ભાગને તૃતીય ચરણ કહેવામાં આવે છે, અને આ જે ભાગ છે એને ચતુર્થ ચરણ તરીકે ઓળખવામાં આવે છે। આ તમારે નાના ધોરણની અંદર અભ્યાસ કરવામાં આવી ગયો છે, તે જ આપણે ફરી રિપીટ કરીએ છીએ, કારણ કે આ ચેપ્ટરની અંદર આપણે આની જરૂર પડવાની છે। હવે અહીંયા જે x અક્ષ ઉપર છે એ બધી ધન સંખ્યાઓ હોય, 1 2 3 4 અનંત સુધી, અને ડાબી સાઈડ છે બધી ઋણ સંખ્યાઓ હોય છે, -2 -3 -4 અનંત સુધી હોય છે। y અક્ષ ઉપર જે ઉપરના ભાગમાં સંખ્યા હોય છે તે ધન બધી સંખ્યાઓ હોય છે, અને નીચેના ભાગમાં જે સંખ્યાઓ આવે છે તે બધી ઋણ સંખ્યાઓ આવે છે। હવે પ્રથમ ચરણની અંદર બંને સંખ્યાઓ ધન હોય છે, અહીંયા x અને y બંને ધન મૂલ્ય ધરાવે છે। દ્વિતીય ચરણની અંદર જે x છે માઈનસ છે અને y છે પ્લસ છે। તૃતીય ચરણની અંદર x એ માઈનસ છે અને y પણ માઈનસ છે, મીન્સ કે બંને અહીંયા માઈનસમાં હોય છે। અને ચતુર્થ ચરણમાં x પ્લસ છે અને y માઈનસ છે। આમ છે તો નિશાની આપીએ તો આ બંને ધન હોય છે, આમાં માઈનસ પ્લસ હોય છે, આમાં બંને કિંમત માઈનસ હોય છે, આમાં બંને કિંમત 1 પ્લસ અને બીજી કિંમત માઈનસ હોય છે। ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે 5 4
તો આ બંને સંખ્યા ધન છે તો બે પ્લસ હોય એવું ચરણ કયું છે પ્રથમ ચરણ તો અહીંયા એ બિંદુ છે કે પ્રથમ ચરણમાં આવે છે હું અહીંયા देखो બી બિંદુ છે જેને અહીંયા છે -4 7 તો માઈનસ પ્લસ તો પહેલા તો એ જો માઈનસ પ્લસ કેમાં આવે છે તો કે દ્વિતીય ચરણમાં તો આ જે બી બિંદુ છે ને તે દ્વિતીય ચરણનું બિંદુ છે તો આવી રીતના આપણે બિંદુ ક્યાં ચરણમાં આવશે તે તેની નિશાની જોઈને જ ખ્યાલ આવે છે ત્યારબાદ હવે આપણે આ પદ્ધતિની અંદર બિંદુ કેવી રીતના દર્શાવવા તેનો અભ્યાસ કરવાનો છે માની લો કે અહીંયા મારી પાસે એક y બીજી x ત્યાં છે આ ઉગમ બિંદુ કોણ છે જેને આમ 0 0 હોય અહીંયા 1 2 3 4 આ બાજુ -1 -2 -3 -4 સેમ 1 2 3 4 -1 -2 -3 -4 હવે હું અહીંયા એક બિંદુના યામ લખું છું એ બિંદુ છે એના યામ છે 3 2 તો પહેલા તો એ જુઓ કે અહીંયા 3 અને 2 બંને પ્લસ છે એટલે આ બિંદુ પ્રથમ ચરણમાં આવશે તો પહેલો યામ છે x અક્ષ હોય બીજો યામ છે y અક્ષ હોય તો x અક્ષ ઉપર 3 ગોતો તો કે અહીંયા છે અને y અક્ષ ઉપર 2 ગોતો તો અહીંયા છે તો 3 અને 2 ભેગા ક્યાં થાય છે તો કે અહીંયા તો આ બિંદુ આપણું એ બિંદુ હશે જેને યાદ છે 3 2 તો આપણને એ બિંદુ અહીંયા મળે છે સપોઝ મારી પાસે બી બિંદુ છે -2 -3 તો તમે જુઓ માઈનસ x અક્ષ ઉપર માઈનસ ક્યાં છે તો અહીંયા છે અને y અક્ષ ઉપર -3 તો અહીંયા છે તો 2 અને 3 મળે છે અહીંયા તો આ આપણું બી બિંદુ હશે -2 -3 તો આપણે યામ બોક્સની અંદર આવી રીતના બિંદુઓ દર્શાવવાના છે ક્લિયર